હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી સાબુદાણાની ખીચડી। ઉપવાસમાં સાબુદાણાની ખીચડી આપણે ઘણીવાર બનાવીએ છીએ, પણ જો એ ખીચડી એકદમ ચીકણી બનતી હોય અને એનો એક એક દાણો છૂટો છૂટો ના રહેતો હોય તો આજે આ મેઝરમેન્ટને ફોલો કરીને તમે સાબુદાણાની ખીચડી ચોક્કસ બનાવજો। આ રીતે તમારી ખીચડીનો એક એક દાણો છૂટો છૂટો રહેશે। આ ખીચડી ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ હોય છે અને બનાવવામાં એકદમ સરળ છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1.5 કપ સાબુદાણા ઉમેરીશું। અહીંયા મેં જે 200 ml વાળા મેઝરિંગ કપ આવે છે એનાથી જ 1.5 કપ સાબુદાણા માપ્યા છે, જે ગ્રામમાં 210 ગ્રામ છે। હવે આપણે એમાં થોડુંક પાણી ઉમેરીને હળવા હાથે એને 2 થી 3 વખત ધોઈ લેવાના છે, જેથી એમાં જે કંઈ પણ કચરો કે સ્ટાર્ચ હોય એ નીકળી જાય। તો આ જ રીતે હું પાણી નિતારીને 2 થી 3 વખત ફરીથી એને ધોઈ લઈશ। અહીંયા મેં સાબુદાણાને 2 થી 3 વખત ધોઈ લીધા છે અને એનું બધું જ પાણી નિતારી લીધું છે। આમાં સહેજ પણ પાણી નથી। હવે એને પલાળવા માટે આપણે એમાં 2 કપ સાફ પીવાનું પાણી ઉમેરીશું અને 3 થી 3.5 કલાક માટે આપણે એને પલાળવા દેવાના છે। 1.5 કપ સાબુદાણાને પલાળવા માટે આપણે 2 કપ પાણી લીધું છે। સાબુદાણાથી થોડુંક આ રીતનું ઉપર રહે એટલું આપણે પાણી ઉમેરવાનું છે અને પાણી બિલકુલ પણ વધારે ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। 3.5 કલાક પછી આપણે સાબુદાણાને ચેક કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે સાબુદાણાએ બધું જ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે અને એકદમ સરસ રીતે ફૂલી ગયા છે। તમે જોઈ શકો છો એક પણ ટીપું આમાં પાણી નથી અને માની લો કે કદાચ એકાદ ચમચી જો પાણી રહી ગયું હોય તો તમારે એક ગરણીની અંદર બધા જ સાબુદાણા નિતારી લેવાના છે, તો જે પાણી હશે એ નીકળી જશે। ખીચડી બનાવવા માટે આ રીતના સૂકા જ સાબુદાણા આપણને જોઈશે। હવે એક નાના પેનની અંદર આપણે 1/2 કપ એટલે કે 62 ગ્રામ કાચા સિંગદાણા ઉમેર્યા છે અને એને સ્લો ફ્લેમ ઉપર 3 થી 4 મિનિટ માટે શેકી લઈશું। જ્યારે આ સિંગદાણા શેકાઈ જશે ત્યારે આપણે એને એક પ્લેટમાં કાઢીને ઠંડા કરીને છોલીને અધકચરા પીસી લેવાના છે। 3 મિનિટ સ્લો ફ્લેમ પર મેં સિંગદાણાને શેક્યા છે, તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડા કરીને એને આપણે પીસી લેવાના છે છોલીને। હવે એક ગેસ ઉપર મેં એક મોટું પેન ગરમ કરવા મૂક્યું છે। એમાં આપણે 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે અને આ તેલને આપણે આખા પેનમાં આ રીતે ફેલાવી દેવાનું છે। જ્યારે તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં 1 ચમચી જીરું ઉમેરીશું। જીરું ઉમેર્યા પછી આપણે એમાં 1 ચમચી જેટલું છીણેલું આદું ઉમેરવાનું છે। 2 નંગ આપણે ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું। 10 થી 12 નંગ આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું અને 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું અને બધું જ આપણે 30 સેકન્ડ માટે સાંતળી લેવાનું છે। 30 સેકન્ડ સાંતળ્યા પછી આપણે એમાં એક મીડિયમ સાઇઝનો બાફેલો બટાકો એડ કરી દઈશું, જે ગ્રામમાં 125 ગ્રામ છે। બટાકાને બાફીને ઠંડો કરીને છોલીને મેં મોટા ટુકડામાં સમારી લીધો હતો। 1 ચમચી લાલ મરચું અને અડધી ચમચી હળદર ઉમેરીશું। જો તમે હળદર લાલ મરચું ના ખાતા હોય ઉપવાસમાં તો સ્કીપ કરી શકો છો। હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીને બટાકાને ફક્ત 1 જ મિનિટ માટે સાંતળીશું, કારણ કે બટાકો ઓલરેડી બાફેલો જ છે। 1 મિનિટ સાંતળ્યા પછી આપણે જે સાબુદાણા પલાળીને રાખ્યા હતા એ આપણે એમાં એડ કરી દઈશું। બધા જ સાબુદાણા એડ કરી દેવાના છે અને હવે આ સાબુદાણાને આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીને જ મિક્સ કરી લેવાના છે। આ ખીચડીને બનાવવા માટે તમારે સાબુદાણા અને પાણી બંનેનું મેઝરમેન્ટ ખાસ ધ્યાનમાં રાખવાનું છે। 1.5 કપ સાબુદાણામાં 2 કપ જેટલું પાણી લાગશે અને જો તમે કોઈ વાટકીથી માપતા હોય તો 1.5 વાટકી સાબુદાણામાં 2 વાટકી પાણી લાગશે। અને તમે જોઈ શકો છો કે અત્યારથી જ આપણી જે ખીચડી છે એનો એક એક દાણો છૂટો દેખાઈ રહ્યો છે। હવે આપણે આની અંદર જે સિંગદાણા અધકચરા ક્રશ કરીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું। સિંગદાણાનો આપણે એકદમ પાવડર નથી કરવાનો, મેં એને હલકા ગગરા રહે એ રીતના જ પીસ્યા છે। તો સાથે જ આપણે એની અંદર સ્વાદ મુજબ સિંધવ મીઠું નાખી દઈશું। 1/2 ચમચી જેટલું આ સિંધવ મીઠું છે અને હવે આપણે બધી જ વસ્તુને ફરીથી મિક્સ કરી લઈશું। સાથે જ આપણે આની અંદર 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન ખાંડ પણ એડ કરી દેવાની છે। ખાંડ નાખવાથી આ ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો। હવે ફરીથી બરાબર મિક્સ કરીને ઢાંકીને 3 મિનિટ માટે એને કૂક કરીશું। 3 મિનિટ ધીમા તાપે કૂક કર્યા પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને ખીચડીને એક વખત મિક્સ કરી લઈશું। બધી જ પ્રોસેસ તમારે ગેસની ફ્લેમ સ્લો રાખીને જ કરવાની છે, નહીં તો જે ખીચડી છે નીચેથી ચોંટવા લાગશે અને બની શકે તો નોનસ્ટિક પેનનો જ યુઝ કરો, એમાં આ ખીચડી ખૂબ જ સરસ બને છે। તો છેલ્લે આપણે એની અંદર 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરી દઈશું અને 2 મોટી ચમચી જેટલા આપણે એમાં દાડમના દાણા ઉમેરી દઈશું। દાડમના દાણા ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો એડ કરો, નહીં તો તમે સ્કીપ કરી શકો છો। તો થોડાક મેં એમાં ઝીણા સમારેલા લીલા ધાણા પણ ઉમેરી દીધા છે।
હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીને આ ખીચડીને સર્વ કરી લઈશું। અત્યારે આ જે ખીચડી છે એકદમ ગરમ છે એટલે તમને સહેજ ચોંટેલી દેખાશે, પણ જેવી એ હુંફાળી રહી જશે ત્યારે એનો એક એક દાણો એકદમ છૂટો થઈ જશે અને જ્યારે તમે આ ખીચડી ટ્રાય કરશો ત્યારે જ તમને ખબર પડશે। તો આ મેઝરમેન્ટને ફોલો કરીને આ ખીચડી તમે ચોક્કસ બનાવજો, એ ખૂબ જ ટેસ્ટી બનશે। ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ સાબુદાણાની ખીચડીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।